આપણને આ હેડકી શું કામ આવતી હોય છે? ઘણીવાર આપણને લાગતું હોય છે કે મને કોઈક યાદ કરે છે, પણ હકીકતમાં એવું કશું નથી હોતું. આપણા ફેફસાની નીચે ઉરોદર પટલ નામનો એક પડદો આવેલો હોય છે. એ અને આપણા ગળામાં એક ગ્લોટિસ મસલ છે, એ બંને સાથે કામ કરે છે. જ્યારે ઉરોદર પટલ સંકોચાઈ જાય છે, જ્યારે આપણે વધારે જમીએ છીએ અથવા તો કંઈક વધારે પીવાઈ જાય છે, ત્યારે આપણું ઉરોદર પટલ છે એ સંકોચાઈ જાય છે. ત્યારે ગળામાં આવેલ ગ્લોટિસ મસલ અને ઉરોદર પટલ આ બંનેનો તાલમેલ વિખાઈ જાય છે, અને જ્યાંથી ગ્લોટિસ મસલ જલ્દીથી ઓપન ક્લોઝ થતી હોય છે, અને એના કારણે ઓક્સિજનની અવર જવરમાં પણ ડિસ્ટર્બન્સ થાય છે, જેનાથી હેડકીનો અવાજ બહાર નીકળતો હોય છે. પરંતુ જનરલી પાણી પી લેવાથી આ પ્રોબ્લેમ સોલ્વ થતો હોય છે. તો શેર કરો વિડીયોને, ફોલો કરો મારા પેજને આવા બીજા વિડીયો જોવા માટે.